વંદે માતરમ, કેમ છો બાળ મિત્રો? મજામાં ને? આજે આપણે ગણિત ગમ્મત વિષય વિશે ભણીશું. તો ગણિત ગમ્મતમાં એકમ એક આકારો અને જગ્યા વિશે ભણીશું. બાળ મિત્રો, તમને એમ થશે કે આકારો કોને કહેવાય અને જગ્યા કે કોને કહેવાય? તો સાંભળો, આકારો એટલે વર્તુળ, ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, એને આકારો કહેવાય. અને જગ્યા એટલે કે સ્થાન, જે સ્થાન હોય એને જગ્યા કહેવાય. તો એની અંદર આવશે ઉપર, નીચે, અંદર, બહાર, નજીક, દૂર, એને જગ્યા કહેવાય. તો જુઓ, આજે આપણે અંદર શું અને બહાર શું, તો એના વિશે એક સરસ મજાની ચિત્ર વાર્તા હું તમને કહીશ. અંદર અને બહાર વિશે હું તમને એક ઉદાહરણ આપીશ. તો જુઓ, મારી પાસે એક ગ્લાસ છે. ગ્લાસની અંદર હું થોડું પાણી નાખું છું તો એ અડધે સુધી ભરાઈ જાય છે. ત્યારબાદ હું થોડું વધારે પાણી નાખું છું તો આખો ગ્લાસ ભરાઈ જાય છે. ત્યારબાદ હું થોડું પાછું પાણી નાખીશ તો એ પાણી ભરેલો ગ્લાસ ઉભરાઈ જાય છે, એટલે કે પાણી બહાર જતું રહે છે. પહેલા શું હતું? ગ્લાસની અંદર પાણી હતું. ત્યારબાદ પાણી વધારે નાખવાથી શું થયું બાળ મિત્રો? તો કે પાણી વધારે નાખવાથી પાણી બહાર જતું રહ્યું. તો એવી જ આજે આપણે સરસ મજાની અંદર અને બહારની એક ચિત્ર વાર્તા હું તમને સમજાવીશ. તે તમે શાંતિથી બાળ મિત્રો સાંભળજો. જુઓ, એક અડબ હતો અને તેનો એક ઊંટ હતો. શિયાળાનો દિવસ હતો અને અડબ ઊંટની પીઠ પર બેસી ફરવા જઈ રહ્યો હતો. રાતના અડબે તંબુ બાંધ્યો અને તેની અંદર ગયો, ઊંટને બહાર રહેવા દીધો. બાળ મિત્રો, આ વાર્તામાં શું કહેવા માંગે છે? કે એક અડબ હતો. જુઓ, આ અડબનું ચિત્ર છે અને એ તેનો એક સરસ મજાનો ઊંટ હતો અને શિયાળાનો દિવસ હતો. શિયાળાનો દિવસ એટલે કેવો દિવસ? તો કે સરસ મજાની ઠંડીનો દિવસ હતો. અને જે અડબ હતો એ અડબ ઊંટની પીઠ ઉપર બેસીને ફરવા જાય છે. ત્યારે રાતના સમય હતો ત્યારે અડબ જે છે તો અડબે એક તંબુ બાંધ્યો. જુઓ, આ ચિત્ર તમને દેખાય છે બાળ મિત્રો? આ તંબુનું ચિત્ર છે અને તેની અંદર ગયો અને તેણે શું કર્યું? ઊંટને બહાર રહેવા દીધો. ત્યારબાદ જુઓ, બહાર ખૂબ જ ઠંડી છે, શું હું મારી ડોક અંદર લઈ લઉં? ઊંટ કહે છે, શું કહે છે? કે બહાર તો ખૂબ જ મને ઠંડી લાગે છે, શું હું મારી ડોક અંદર લઈ લઉં? ત્યારે અડબ કહે છે, હા, તું તારી ડોક અંદર કરી લે. અડબ ઊંટને કહે છે કે હા, તું તારી ડોક ધીમે ધીમે અંદર કરી લે. ત્યારબાદ જુઓ, ઊંટ કહે છે, બહાર તો ખૂબ જ ઠંડી છે, શું હું મારા આગળના પગ અંદર લઈ લઉં? ઊંટ શું કહે છે? કે બહાર તો ખૂબ જ ઠંડી છે, મને ખૂબ જ ઠંડી લાગે છે, તો શું હું મારા આગળના પગ અંદર લઈ લઉં? ત્યારે અડબ કહે છે, હા, તું તારા આગળના પગ અંદર લઈ લે. આ અડબ છે, એ અડબ ઊંટને કહે છે કે હા, તું તારા આગળના પગ ધીમે ધીમે અંદર લઈ લે. ઊંટ કહે છે, બહાર તો ખૂબ જ ઠંડી છે, શું હું અંદર આવી જાઉં? એ ઊંટ અડબને પૂછે છે કે બહાર તો ખૂબ જ ઠંડી છે, તો શું હું અંદર આવી જાઉં? ત્યારે અડબ ઊંટને કહે છે, અરે ના, આ તંબુ આપણા બંને માટે ઘણો નાનો છે. અડબ ઊંટને કહે છે કે અરે ના ના, આ તંબુ તો આપણા બંને માટે ખૂબ જ નાનો છે. ઊંટ કહે છે, એટલે હું અંદર આવું છું અને તમે બહાર જાઓ. ઊંટ જે હોય છે તે અડબને કહે છે કે હું અંદર આવું છું અને તમે બહાર નીકળી જાઓ. જુઓ બાળ મિત્રો, આ ઊંટનું ચિત્ર છે, આ અડબનું ચિત્ર છે અને આ સરસ મજાનો
તંબુ છે, આ તંબુનું ચિત્ર છે. તો સૌ પ્રથમ આપણે વાર્તા જોઈ. તો વાર્તામાં આપણે સૌ પ્રથમ આગળ શું જોયું કે પહેલા તંબુની અંદર કોણ હતું? તો કે અડબ હતો. અને ત્યારબાદ છેલ્લે શું થયું કે તંબુની અંદર ઊંટ આવ્યો અને અડબ બહાર નીકળી ગયો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે નાનું શું અને મોટું શું તેના વિશે ભણીશું. તો જુઓ, આ મારો હાથ છે અને આમાં મારી પાંચ આંગળી છે. હવે તમને એમ થશે કે આમાં બધી આંગળી આપણી સરખી દેખાતી નથી. પહેલો અંગૂઠો છે, ત્યાર પછીની આંગળી છે, અને આ આંગળી એ સૌથી મોટી છે, અને સૌથી છેલ્લી આંગળી છે એ સૌથી નાની આંગળી છે. તો એવું જ આજે આપણે નાનું શું કહેવાય અને મોટું શું કહેવાય તેના વિશે થોડી સમજૂતી કેરવશું. તો જુઓ, મોટા પર ઘડાની નિશાની કરો. હવે બાળ મિત્રો, અહીં આપણને કેટલા ચિત્રો આપેલા છે? બે. વેરી ગુડ. અહીં આપણને બે ચિત્રો આપેલા છે. પહેલું ચિત્ર હિપોપોટેમસ છે અને બાજુનું ચિત્ર શું છે? ગલુડિયું છે. સરસ. તો બાળ મિત્રો, તમે મને કહેશો કે આ બે માં સૌથી મોટું ચિત્ર કયું છે? બોલો જોઈએ. હિપોપોટેમસ. સરસ. તો આપણે હિપોપોટેમસ પર ખડાની નિશાની કરીશું. ત્યારબાદ જુઓ, નાના પર ખડાની નિશાની કરો. અહીં આપણને શું કીધું છે કે નાની વસ્તુ હોય એની પર આપણે ખડાની નિશાની કરવાની છે. તો બાળ મિત્રો, અહીં આપણને શેનું ચિત્ર આપેલું છે? પાન. સરસ. તો આ કેળનું પાન છે અને આ તુલસીનું પાન છે. તો આપણને સૂચનામાં શું કીધું છે કે નાની વસ્તુ. તો નાની વસ્તુ બે માંથી કઈ આવશે બાળ મિત્રો? બોલો જોઈએ. કયું આવશે? તુલસીનું પાન. તો એના પર આપણે ખડાની નિશાની કરીશું. એની બાજુમાં જુઓ, અહીં આપણને બે ચિત્રો આપેલા છે. આ ચિત્ર શેનું છે? બોલો જોઈએ. ખિસકોલી. અને આ ચિત્ર શેનું છે? ગાય. તો આ બે ની અંદર આપણને નાનું ચિત્ર કયું છે? બોલો જોઈએ બાળ મિત્રો, શું આવશે? ખિસકોલી. તો ખિસકોલી પર આપણે ખડાની નિશાની કરીશું. નાના પૈડા પર ખડાની નિશાની કરો. અહીં આપણને કેટલા બાળક આપ્યા છે વિદ્યાર્થી મિત્રો? અહીં આપણને બે બાળક આપ્યા છે. સરસ. એની પાસે, બંને બાળક પાસે એક એક પૈડું છે. જુઓ, આ બાળક પાસે પણ પૈડું છે અને એની બાજુના બાળક પાસે પણ પૈડું છે. હવે આપણને સૂચનામાં શું આપ્યું છે કે નાના પૈડા પર ખડાની નિશાની કરવાની છે. તો આગળનો છોકરો છે એની પાસે પૈડું મોટું છે, અને પાછળનો છોકરો છે એની પાસે પૈડું કેવું છે? નાનું. તો એ નાના પૈડા પર આપણે આ પ્રમાણે ખડાની નિશાની કરશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સૌથી મોટું શું અને સૌથી નાનું શું તેના વિશે થોડી સમજણ કેરવશું. તો તમને એમ થશે કે સૌથી મોટું કોને કહેવાય અને સૌથી નાનું કોને કહેવાય? તો જુઓ, મારી પાસે અહીંયા ત્રણ વસ્તુ આપેલી છે. તો આની અંદર સૌથી પહેલી વસ્તુ શું છે? પેન્સિલ છે. એની બાજુમાં રબર છે અને એની બાજુમાં સંચો છે. હવે આ ત્રણ વસ્તુમાં સૌથી મોટી વસ્તુ કઈ છે? બોલો જોઈએ. તો સૌથી મોટી વસ્તુ શું આવશે? પેન્સિલ. સરસ. ત્યાર પછી એનાથી થોડી મોટી વસ્તુ શું આવશે? રબર. અને એનાથી નાની વસ્તુ શું આવશે? સંચો. સરસ. તો જુઓ, સૌથી નાના ઝાડ પાસે ખડાની નિશાની કરો. અહીં આપણને બાળ મિત્રો કેટલા ઝાડ આપ્યા છે? ગણો જોઈએ. એક, બે અને ત્રણ. સરસ. તો આપણને શું કીધું છે કે સૌથી નાનું ઝાડ. આપણને ખબર છે કે આ વચ્ચે સૌથી કેવું ઝાડ છે? મોટું. એની બાજુમાં કેવું ઝાડ છે? એના કરતા થોડું નાનું. અને સૌથી નાનું ઝાડ કયું છે? પહેલું. સરસ. આ કેવું ઝાડ છે? સૌથી નાનું. તો નાના ઝાડ પાસે આપણે શું કરવાનું છે? ખડાની નિશાની કરવાની છે. સૌથી મોટા પ્રાણી પાસે ખડાની નિશાની કરો.
બાળ મિત્રો અહીં આપણને કેટલા ચિત્રો આપ્યા છે, કેટલા પ્રાણી છે તો આપણે ગણીશું 1, 2 અને 3. અહીં આપણને 3 પ્રાણીના ચિત્રો આપેલા છે. તો આપણને શું કીધું છે કે સૌથી મોટા પ્રાણી પાસે ખડાની નિશાની કરવાની છે. તો જુઓ પહેલું પ્રાણી શું છે, તો કે ગલુડિયું, એની બાજુમાં શું છે, બિલાડી, અને છેલ્લે શું છે, મોટું પ્રાણી શું કહેવાય, હાથી. તો સૌથી મોટું પ્રાણી હાથી છે, તો એના પર આપણે ખડાની નિશાની કરશું. જુઓ સૌથી નાના ફળ પાસે ખડાની નિશાની કરો. તો આપણને શું કીધું છે કે સૌથી નાનું ફળ લેવાનું છે. અહીં આપણને બાળ મિત્રો કેટલા ફળ આપ્યા છે, 3. સૌથી પહેલું ફળ કયું છે, કેરી. તમને બધાને કેરી ભાવે છે ને? હા, કેરી તો બધાને ખૂબ જ ભાવે. એની નીચે શેનું ચિત્ર છે, ચેરી, અને એની નીચે સૌથી મોટું શું છે, તરબૂચ. તો તરબૂચ અંદરથી લાલ હોય અને બહાર કેવું હોય, લીલું હોય. તો સૌથી નાનું ફળ, તો નાનું ફળ બોલો જોઈએ વિદ્યાર્થી મિત્રો કયું આવશે, ચેરી. તો ચેરી પર આપણે શું કરશું, ખડાની નિશાની કરશું. સૌથી મોટા પરપોટા પાસે ખડાની નિશાની કરો. અહીં આપણને શું આપ્યું છે ચિત્ર, એક બાળક છે એને એની બાજુમાં શેનું ચિત્ર આપેલું છે, પરપોટા. તો કેટલા પરપોટા છે બાળ મિત્રો, આપણે ગણીશું 1, 2, 3, 4 અને 5. તો આપણને સૂચનામાં શું આપ્યું છે કે સૌથી મોટો પરપોટો, એટલે કે અહીં આપણને ઘણા બધા પરપોટા દેખાય છે. તો સૌથી મોટો પરપોટો સૌથી નીચેનો છે, તો એની પર આપણે ખડાની નિશાની કરીશું. તો બાળ મિત્રો હવે આપણે આગળ નવા વિડીયોમાં ભણીશું. આવજો.